થઈ ગયો ને મસ્ત રોટલો. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ બધાને. આજે નવા વ્લોગની શરૂઆત કરી દઈએ છીએ. સવારના 8 વાગ્યા છે. અરે ખૂબ આજ બહુ જ મસ્ત ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અમારી. અને ધ્યાના એ સવારમાં થોડો કજિયો કર્યો હતો કે બહાર જાવ તો થોડી વાર છાશ દૂધ લેવા ગયા નરેન્દ્ર, તો અમે એની સાથે ગયા હતા. અને એના નાસ્તા પાણી થઈ ગયા, અમારા થઈ ગયા, ને બસ બધું કામ બાકી છે. તો કામ બધું કરી લઈએ સવારમાં, તો થોડી સાથે સાથે કસરત પણ થઈ જાય. શું કરે દેન? મોબાઈલ લેવાય? અરે સવારમાં કહે મોબાઈલ આપો. અત્યારના છોકરા જોવો તમે. હે ધ્યાના, મોબાઈલ લેવાય? આ દીદી છે ને, દીદી સાથે રમવાનું હતું એને દીદી તો રમાડવા આવી, તારે મોબાઈલ જોવો? હે ધ્યાના, હાલો ત્યાં હું થોડું કામ કરી લઉં. હા હે ને મેં દીકો? હા, ડાયો દીકો કા. હાલ મમ્માને વાલી કરી જાવ. હે શું આપો? વળી પાછું કીધું ફોન લેવાય? બધા જોવે એમ કે છે. ધ્યાન તો જો શું કરે ધ્યાનું શું? સવારના 11:30 વાગી ગયા છે. ધ્યાના થોડી નીંદરમાં હતી તો એને સુવડાવી દીધી છે. અને હું બનાવું છું આજે ગવાર બટેકાનું શાક અને સાથે રસ અને રોટલી. તો આવી જાઓ બધા જમવા, મસ્ત ગરમા ગરમ. ધ્યાના આજે સૂઈ ગઈ છે, નહીંતર તો વહેલી એટલા 11:30 વાગ્યામાં ક્યારેય સૂતી નથી. આજે થોડીક સૂઈ ગઈ વહેલી. છે ને મસ્ત શાક. આવી જાવ બધા ખાવા, હજી ચડશે એટલે મસ્ત લાગશે. આ રોટલીનો લોટ બાંધીને હું અલગ અત્યારે રાખી દઉં છું. અને મેં એક મકાઈનો રોટલો કરવા માટે લોટ લઈ લીધો છે, એમાં મીઠું નાખ્યું છે અને ફૂલ ગરમ પાણી કરીને રાખ્યું છે. તો હું મારા માટે બનાવીશ મકાઈનો રોટલો અને નરેન્દ્ર માટે ગવાર બટેકાનું શાક અને રસ. રોટલો ફક્ત મારા માટે જ છે. તો બનાવો ફટાફટ રોટલો. આવો મસ્ત ડો તૈયાર કરી લીધો છે મેં. એકદમ પીળો લોટ હોય એને જો આ રીતના કાચો પીળો લોટ થઈ જાય ત્યાં સુધી મસળવાનો છે. મસળાઈ જાય એટલે જો આ રીતે રોટલો બને. ઘણા લોકો કહે છે કે મકાઈનો રોટલો બનાવવો થોડો ડિફિકલ્ટ છે, પણ મારા માટે તો જેવો બાજરાનો બનાવું છું એ જ રીતે મકાઈનો પણ બને છે. થોડો ભીનો હાથ કરતું જવાનું ને ભીનો જ રાખવાનું. ગાયનો રોટલો રેડી છે. આઉચ, મસ્ત તૈયાર થઈ ગયો છે.
જ્યારે આપણું જમવાનું બનાવતા હોય ત્યારે અમે લોકો તો ગાયનું ભાગ કાઢીએ જ છીએ. ગાય અથવા તો કૂતરા જેના ભાગમાં આવે તે પહેલાં તો બનાવીએ જ છીએ, પણ જો વધારાનું આપણે બન્યું હોય તો એ પણ આપીએ જ છીએ ગાયોને. એકદમ પાતળો કર્યો હતો. ક્યાંક જો આમ ફાવી પી જાય તો આ રીતે કરી લેવાનું. થઈ ગયો ને મસ્ત રોટલો. એકદમ ભાખરીથી પણ પતલો છે. મસ્ત થઈ ગયું. મસ્ત ચડી ગયું પેલું પડ. આ રીતે ચડી જાય એટલે ફેરવી લેવાનું છે. કેટલો સરસ ઉપસીને તૈયાર થયો છે રોટલો. હા, આની ઉપર ગરમા ગરમ જો ઘી ચોપડીને ખાવ તો બહુ જ મજા આવી જાય. પણ હું અત્યારે થોડી ડાયટિંગ ઉપર છું એટલે રોટલો ચોપડતી નથી, એમનેમ જ શાક સાથે ખાઈશ. હવે આવી ગયો છે રોટલીનો વારો. ફટાફટ રોટલી બનાવી લઈએ. સીઝનની પહેલી કેરી છે તો એનો ટેસ્ટ તો બહુ જ મસ્ત લાગે છે. આવી જાવ ગરમા ગરમ ફુલકા ખાવા. મારું જમવાનું રેડી છે. મકાઈનો રોટલો, ડુંગળી છે અને ગવાર બટેટાનું શાક અને ગાયનું દહીં છે. તો ચાલો ફટાફટ હું જમી લઉં. ધ્યાના કદાચ ઉઠી પણ જાય તો વ્યવસ્થિત જમવા દેતી નથી, એટલા માટે હું પહેલાં અત્યારે જમી લઉં છું. કેટલા વાગ્યા છે? 12:30 થવા આવ્યા છે. થોડી વાર પછી 1 વાગ્યા પછી નરેન્દ્ર પણ આવશે તો એને પણ જમવા દઈ દઈશું. એના માટે રસ બનાવ્યો છે. હું લેતી નથી કેમ કે મેં 10 વાગે કેરી ખાઈ લીધી હતી એટલે અત્યારે જમવામાં નહીં. 4 વાગી ગયા છે અને ધ્યાના ઉઠી ગઈ છે. ક્યાં ધ્યાના? ધ્યાનાને મોસંબીનું જ્યુસ બનાવી દીધું હતું પણ ધ્યાનાને ભાવ્યું નહીં. તો હવે નેક્સ્ટ હેલ્ધી નાસ્તો છે મખાણા, રોસ્ટેડ મખાણા. જો મખાણા હતા એને ખાલી પ્લેન શેકી લીધા છે. હે ને ધ્યાનાને ભાવે ને? ખાસ ધ્યાના આ મખાણા. હા થયું. ગરમ નથી થઈ ગયા. ભાઈ વાહ, જો શું છે? શું છે? મોસંબી હે? હા, તું કહેતો શું છે? શું કહેવાય એને? મોસંબી. સીઝનની ફર્સ્ટ મેંગો આવી ગઈ છે નહીં ધ્યાના? અને ધ્યાના એ જો આ મોસંબી ઉલાડી હે કોઈ. ધ્યાના મૂકી આવો હાલ બધીઓમાં. બાસકામાં મૂકી આવો મોસંબીમાં દીકો. હાલો હાલો ડાયો દીકો હાલો. અત્યારે જ્યુસ નો હોય હો. ના રે ના, ના રે ના, ના અત્યારે જ્યુસ પીતી નથી તું.
ના હો ના મારો ડાયો દીકો લે જ્યુસ પીવું જો જો મમ્મા જોવું જ કેવી ખબર પડે ક્યાં કરવાનું જ્યુસ કિચનમાં કરવાનું હોય એટલે કિચનમાં લઈ જો મને ક્યાં કરવાનું જ્યુસ હે હે રોજની જેમ આજે પણ હવે દૂધ લેવા જઈએ છીએ ટાઈમ થઈ ગયો છે 6 વાગી ગયા છે અને ધ્યાના પણ રેડી થઈ ગઈ છે સેન્ડલ તૈયાર છે સાયકલમાં ગોતે છે કે ચાલો સાયકલ લઈ લઈએ હું ધ્યાના આવી ગયા છીએ ફરી વાર ગાર્ડનમાં એમ ધ્યાના હિંચકા ઝૂલે હે ત્યાંનું હિંચકા ઝૂલે છે ઝૂલાવું છું થોડીવાર માટે અહીંયા રમશું વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો મળીશું નવા વિડીયો સાથે બાય બાય